રેસીપીમાં તમારું સ્વાગત છે। આજે હું સાંભાર બનાવી રહી છું। ઇડલી, ઢોસા, અપ્પમ, ઉત્તપમ સાથે હોટલમાં મળે તેવો સાંભાર ઘરે બનાવીશું। તો ચાલો સાંભાર બનાવીએ। મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન પર ક્લિક કરો, ઓલ નોટિફિકેશન પર ક્લિક કરો, જેથી તમને મારી ટેસ્ટી યમી વાનગીની નોટિફિકેશન પહેલાં મળી જાય। અહીંયા મેં 2 કપ તુવેરની દાળ લીધી છે, એને 15 મિનિટ પહેલાં પલાળી દીધી છે। બે ગ્લાસ પાણી રેડીશું। હળદર અડધી ચમચી, અડધી ચમચી મીઠું, 5 વિસલ વગાડીશું। સંભારનો મસાલો કરીશું। ગેસ ઓન કરી દીધો છે। તેલ લઈશું। 3 થી 4 ચમચી તેલ લીધું છે। એક ચમચી રાઈ, અડધી ચમચી જીરું, હિંગ, 2 ચપટી, મીઠું લીમડો, અડદની દાળ, બ્રાઉન થવા લઈશું। ટામેટા, લસણ 3 થી 4 કળી છે અને કાપી લીધી છે। દૂધી 1 બાઉલ લીધી છે। સરગવાની સિંગ થોડી પહેલા બાફી દીધી છે। કેપ્સિકમ અડધું લીધું છે। અડધી ચમચી હળદર, લાલ મરચું 1 ચમચી, સંભાર મસાલો 2 ચમચી, આપણે દાળમાં પણ એડ કર્યું છે એટલે અહીંયા જોઈશે એટલું ટેસ્ટ પ્રમાણે લઈશું। આમાં તમારે જે શાક લેવા હોય લઈ શકો છો। બટાકા, વટાણા, મરચાં મૂકી દે। આમળીનું પાણી સંભારમાં મેઇન હોય છે, આને ભૂલવાનું નહીં।
થોડું ગરમ પાણી કરીને આંબળી પલાળી દીધી હતી. થી 4 મિનિટ એને ચડવા દઈશું. ત્યાં સુધી દાળને ચેક કરી લઈશું. થોડી થોડી હલાવી દઈશું એને. એકદમ મિક્સ નથી કરવાની. લઈએ સરસ મસાલો પડી ગયો છે. દાળ એડ કરી દઈશું. કરીશું અડધો ગ્લાસ. થી 4 મિનિટ ઉકળવા દઈશું. સાંભાર બનીને તૈયાર થઈ ગયો છે. ગેસ બંધ કરી દઈશું. સંભાર બનીને તૈયાર થઈ ગયો છે. ખૂબ ટેસ્ટી હોટલ જેવો બન્યો છે. તમે જરૂરથી બનાવજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. લાઈક કરજો, કોમેન્ટ કરજો. હું હવે એક નવી રેસીપી લઈને આવીશ.